વિદ્યાર્થી મિત્રો નમસ્કાર, ઓમ શાંતિ. હવે આજના લેક્ચરની અંદર આપણે નિવસન તંત્રમાં આગળ વધીએ. તો આજે આપણે વનસ્પતિમાં ઉત્પાદકતા વિશે આપણે ટૂંકનો જોવાની છે. તો પ્રશ્ન છે ઉત્પાદકતા વર્ણવો. તો હવે ઉત્પાદકતા બરાબર છે એટલે શું, કયા એના પ્રકાર છે ઉત્પાદકતાના, એના વિશે આપણે આજે વાત કરીશું. તો પહેલું વાક્ય લખ્યું છે કે કોઈ પણ નિવસન તંત્રની ક્રિયાશીલતા અને સ્થાયીપણા માટે સૌર ઉર્જાનો સતત પ્રવેશ જરૂરી છે. હવે મિત્રો, કોઈ પણ નિવસન તંત્ર હોય, માનવ નિર્મિત નિવસન તંત્ર હોય કે કુદરતી નિવસન તંત્ર હોય, નાનું નિવસન તંત્ર હોય કે મોટું નિવસન તંત્ર હોય, એમાં જૈવિક અને અજૈવિક ઘટકો આવેલા હોય. વનસ્પતિ અને સજીવો, પ્રાણીઓ, સૂક્ષ્મ જીવો, બધા સજીવો આવેલા હોય છે. ઓકે, હવે કોઈ પણ નિવસન તંત્ર એની ક્રિયાશીલતા માટે, એટલે નિવસન તંત્ર ક્યારે કાર્ય કરી શકે. હવે તમે એક બાબતને સારી રીતે જાણો છો કે કોઈ પણ નિવસન તંત્રમાં વનસ્પતિ અને પ્રાણીઓ હોય છે. હા, વનસ્પતિ વગરનું કોઈ નિવસન તંત્ર હોય જ ના શકે, કારણ કે વનસ્પતિ સિવાય તો કોઈ ખોરાક બનાવી શકવાનું નથી, બરાબર. અને જો ખોરાક જ નહીં બને તો એના પર નબળારી બીજી જાતિઓ, પ્રાણીઓ વગેરેનું અસ્તિત્વ પણ હોવાનું નથી, બરાબર. તો એ સતત ક્રિયાશીલતા રહે છે એના માટે, અને એ નિવસન તંત્ર વર્ષો સુધી ટકી રહે છે, એનું સ્થાયી પણ રહી શકે, જળવાઈ રહે વર્ષો સુધી, બરાબર. તો એના માટે શું જરૂરી છે, તો કે એમાં સતત ઉર્જાનો પુરવઠો, બરાબર, સૌર ઉર્જાનો સતત પ્રવેશ મળવો જોઈએ. સૌર ઉર્જા સતત મળે છે, એની અંદરની જે ઉત્પાદિત વનસ્પતિ છે નિવસન તંત્રની, એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે, ખોરાકનું નિર્માણ કરે, બરાબર. અને એના પછીના જે પ્રાણીઓ છે એના પર નભનારા, જેને આપણે ઉપભોગીઓ કહીએ છીએ, બરાબર છે, એના જીવનનું અસ્તિત્વ ટકી શકે, એટલે એ નિવસન તંત્ર વર્ષો સુધી ટકે, ક્રિયાશીલ રહે અને સ્થાયી રહે છે. પણ ક્યારે, જો સતત એમાં સૌર ઉર્જાનો પ્રવેશ થાય તો. ચાલો હવે વ્યાખ્યા જોઈએ, ઉત્પાદકતા કોને કહેવાય. તો કે નિવસન તંત્રના કોઈ પણ પોષક સ્તરના સજીવો. મિત્રો, અહીંયા કોઈ પણ પોષક સ્તરના સજીવો કીધા. પોષક સ્તર પ્રથમ સ્તર, દ્વિતીય સ્તર, તૃતીય સ્તર છે. આપણે જાણો છો કે પ્રથમ પોષક સ્તર છે ઉત્પાદક કહેવાય, બરાબર છે, વનસ્પતિ છે એને શું કહેવાય, ઉત્પાદકો કહેવાય. પછી એના પર જે નભે છે, બરાબર છે, તૃણાહારી પ્રાણીઓ છે, તૃણાહારી ઉપર નભનારા પ્રાણીઓ જેને આપણે માંસાહારી કહીએ છીએ, બરાબર. પછી ઉચ્ચ માંસાહારી વગેરે. હા, તો આ બધા પોષક સ્તર છે. ઉત્પાદક એક પોષક સ્તર છે, તૃણાહારી, માંસાહારી, ઉચ્ચ માંસાહારી, આ બધા શું કહેવાય, પોષક સ્તર કહેવાય. તો દરેક પોષક સ્તરે ચોક્કસ પ્રકારના સજીવો હોય છે. ઉત્પાદકો હોય છે તો ઉત્પાદકમાં હંમેશા લીલી વનસ્પતિ હોય છે, બરાબર. તો નિવસન તંત્રના કોઈ પણ પોષક સ્તરના સજીવો દ્વારા ચોક્કસ સમયે પ્રતિ એકમ વિસ્તારમાં ઉત્પન્ન થતા જૈવભારના જથ્થાને ઉત્પાદકતા કહેવાય છે, બરાબર છે. ફરીથી આપણે વ્યાખ્યા જોઈએ તો કે નિવસન તંત્રના કોઈ પણ પોષક સ્તરના સજીવો, હવે સવાલ થાય, કોઈ પણ પોષક સ્તરના સજીવો ચોક્કસ સમયમાં પ્રતિ એકમ વિસ્તારમાં જૈવભારનો જથ્થો ઉત્પન્ન કરે. હવે ઉત્પાદકો તો આપણે વનસ્પતિને કહીએ છીએ, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી ખોરાક બનાવે. હા, પણ એ ખોરાકનો ઉપયોગ જે તૃણાહારી પ્રાણીઓ કરે છે, હરણ કે વગેરે, બરાબર. તો હરણની અંદર એ ખોરાકનો સંગ્રહ તો થાય છે, ઉત્પાદકતા તો હરણની પણ છે, બરાબર. તો એ ઉત્પાદકતા છે, એ ખોરાકનો જથ્થો છે, માંસાહારીને મળે છે, બરાબર છે. તો કહેવાનો મતલબ દરેકમાં ખોરાકનો સંગ્રહ થાય છે, ખોરાકનું ઉત્પાદન થાય છે, પણ એના અલગ અલગ પ્રકારો હમણાં આપણે જોઈએ છીએ. તો ચોક્કસ સમયે પ્રતિ એકમ વિસ્તારની અંદર ઉત્પન્ન થતા જૈવભારના જથ્થાને, બરાબર, જેટલો ખોરાક ઉત્પન્ન થાય જથ્થો આપણે શું કહીશું, જૈવભારનો જથ્થો, પણ ચોક્કસ વિસ્તારની અંદર, એમ બરાબર. આપણે જમીનની અંદર કહીએ છીએ કે ભાઈ ચાલો એક એકરની અંદર કેટલું ઉત્પાદન થયું, આટલા એકરની અંદર આટલું ઉત્પાદન થયું, આટલા ચોરસ મીટરની અંદર આટલું ઉત્પાદન થયું વગેરે. તો ચોક્કસ એરિયા સાથે ઉત્પાદનને સંબંધ છે. હા, આ ઉત્પાદકતાનું માપન વજનના સ્વરૂપમાં, હવે ઉત્પાદન કેટલું થયું ખોરાકનું,
એનું માપન છે જો વજનના સ્વરૂપમાં કરવું હોય તો ગ્રામ પ્રતિ મીટર સ્ક્વેર પ્રતિ યર, બરાબર કે ભાઈ ચોક્કસ ચોરસ મીટર જગ્યાની અંદર કેટલા ગ્રામ ઉત્પાદન થાય છે અને સમયગાળો છે એક વર્ષ, પ્રતિ યર એટલે એક વર્ષ, એક વર્ષની અંદર દાખલા તરીકે ચાલો આને આપણે સમજીએ કે આ જગ્યા આટલી છે, એક ચોરસ મીટર છે, બરાબર મીટર સ્ક્વેર, એક ચોરસ મીટર જગ્યાની અંદર એક વર્ષની અંદર કેટલા ગ્રામ ઉત્પાદન થયું એમ, બરાબર. દાખલા તરીકે ચાલો કોઈ વનસ્પતિના છોડ છે વાવેલા, બરાબર એક મીટર, એક ચોરસ મીટર જગ્યાની અંદર, હવે એક વર્ષ દરમિયાન એ 1000 ગ્રામ ગ્લુકોઝનું ઉત્પાદન કરે છે, તો 1000 ગ્રામ પ્રતિ મીટર સ્ક્વેર પ્રતિ યર એટલે એક વર્ષની અંદર એક ચોરસ મીટર જગ્યામાં 1000 ગ્રામ ગ્લુકોઝનું ઉત્પાદન થયું, તો એ વજનના સંદર્ભમાં માપન કહેવાય. અથવા તો ઉર્જા સ્વરૂપના માપનમાં કેવું હોય તો કિલો કેલરી પ્રતિ મીટર સ્ક્વેર પ્રતિ યર, એક વર્ષની અંદર એક ચોરસ મીટર જગ્યામાં કેટલા કિલો કેલરી જેટલી ઉર્જા ઉત્પન્ન થાય છે, તો વજનના સ્વરૂપમાં માપી શકાય અને ઉર્જાના સ્વરૂપમાં પણ માપી શકાય, બંને એકમો યાદ રાખવાના છે. વજનના સ્વરૂપમાં માપવું હોય તો ગ્રામ પ્રતિ મીટર સ્ક્વેર પ્રતિ યર, અથવા ઉર્જાના સ્વરૂપમાં માપવું હોય તો કિલો કેલરી પ્રતિ મીટર સ્ક્વેર પ્રતિ યર માં માપાય છે અથવા થાય છે. હવે ઉત્પાદકતાના મિત્રો બે પ્રકાર આપણે જોવાના છે, એક પ્રાથમિક ઉત્પાદકતા અને બીજી છે દ્વિતીય ઉત્પાદકતા, બરોબર. તો પેલા આપણે ચર્ચા કરીએ પ્રાથમિક ઉત્પાદકતા. તો પ્રાથમિક ઉત્પાદકતા છે હંમેશા ઉત્પાદકોને લાગુ પડે છે, બરાબર. ઉત્પાદકો એટલે કોણ, તો કે લીલી વનસ્પતિ, બરાબર. પૃથ્વી પરના કોઈ પણ નિવસન તંત્રમાં ઉત્પાદક શું હોય, બરાબર લીલી વનસ્પતિ હોય, એને લાગુ પડે છે, બરાબર. હવે પ્રાથમિક ઉત્પાદકતા છે એના બે પેટા પ્રકાર પડે છે, બે પેટા પ્રકાર છે. પહેલો છે કુલ પ્રાથમિક ઉત્પાદકતા, કુલ પ્રાથમિક ઉત્પાદકતા જેને કહેવામાં આવે છે ગ્રોસ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી, જેને આપણે ટૂંકમાં કહીશું જીપીપી, બરાબર છે. જીપીપી નું પૂર્ણ નામ આવું થશે ગ્રોસ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી, એટલે ગુજરાતીમાં કુલ પ્રાથમિક ઉત્પાદકતા. હવે કુલ પ્રાથમિક ઉત્પાદકતા કોને કહેવાય, તો કે તે વનસ્પતિ દ્વારા પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી ઉત્પન્ન થતો ખોરાકનો કુલ જથ્થો. હવે વનસ્પતિ છે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે અને એ ક્રિયા દરમિયાન ઉત્પન્ન થતો ખોરાકનો કુલ જથ્થો કેટલો ઉત્પન્ન કરે છે, બરાબર. એ ઉત્પન્ન થતો કુલ જથ્થો છે એને કુલ પ્રાથમિક ઉત્પાદકતા કહેવાય છે, એટલે કે ગ્રોસ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી જીપીપી કહેવાય છે. ટૂંકમાં વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણથી કુલ જથ્થો ખોરાકનો જે ઉત્પન્ન કરે એને જીપીપી કહેવામાં આવે છે. બીજું છે વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા, જેને કહેવાય છે નેટ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી, એનપીપી, એનપીપી, બરાબર છે. હા, હવે વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા કોને કહેવાય, તો કે તે વનસ્પતિઓ, વનસ્પતિ એટલે આપણે શું કહીશું, ઉત્પાદકો, પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી જે ખોરાક ઉત્પન્ન કરે એ વનસ્પતિઓ છે એટલે ઉત્પાદકો કહેવાય. એના દ્વારા વપરાશ અને વ્યયને બાદ કરીને, બરાબર, બાકી રહેતો ખોરાકનો અથવા કાર્બનિક પદાર્થનો જથ્થો છે. હવે મિત્રો સમજો, અહીંયા આપણે વાત કરી કે ભાઈ એક ચોરસ મીટર જગ્યાની અંદર એક વર્ષની અંદર જેટલા છોડ હતા એને 1000 ગ્રામ એટલે 1 કિલોગ્રામ છે, બરાબર 1000 ગ્રામ છે એ ગ્લુકોઝ ઉત્પન્ન કર્યો. હવે એમાંથી આ ઉત્પાદકો છે એ પોતે જારક શ્વસન દરમિયાન કેટલોક જથ્થો પોતાના જીવન નિર્વાહ માટે, કોષોની એનર્જી માટે, કાર્યો માટે, પોતાની વૃદ્ધિ માટે, પોતાની ચયાપચયની ક્રિયાઓ વનસ્પતિને કરવા માટે, બરાબર, એ જથ્થો છે એમાંથી વાપરવાના, પછી કેટલોક જથ્થો ઉર્જા સ્વરૂપે વ્યય પામવાનો છે, બરાબર છે. તો વપરાશ અને વ્યય છે એ બાદ થાય, ઉત્પન્ન થયું કેટલું એમાંથી વપરાશ અને વ્યય બધો બાદ કરી દો, તો હવે બાકી કેટલું વધ્યું, એ ખોરાકનો કાર્બનિક પદાર્થનો જે જથ્થો વધે એને વાસ્તવિક ઉત્પાદકતા કહેવાય છે. આપણે સામાન્ય ભાષામાં એમ કેવું હોય, ચાલો કે કોઈ પણ વ્યક્તિ, ચાલો 1 મહિને 10,000 રૂપિયા કમાય છે,
તો એની બચત કેટલી? તો નેટ બચત છે એ 10,000 રૂપિયા, તો એની કમાણી છે. પણ એ 10,000 રૂપિયામાંથી બરાબર છે 10,000 રૂપિયા સમજી લો એ પ્રાથમિક ઉત્પાદકતા છે, કુલ પ્રાથમિક ઉત્પાદકતા એની આવક છે. પણ બચત ક્યારે થાય? આવકમાંથી એનો ખર્ચ છે, વપરાશ છે, જીવન નિર્વાહ છે આખા મહિના દરમિયાનનો, એ ખર્ચ બાદ થાય. માનો કે 7,000 રૂપિયાનો ખર્ચ છે, તો એ 7,000 રૂપિયા કુલ ખર્ચ છે બાદ થાય, તો બાકીનો જે પૈસા વિધા 3,000 રૂપિયા એ એની વાસ્તવિક બચત થઈ. તો અહીંયા કુલ વનસ્પતિ દ્વારા પ્રકાશ સંશ્લેષણનો જથ્થો ઉત્પન્ન થયો એને શું કહેવાય? કુલ પ્રાથમિક ઉત્પાદકતા, ગ્રોસ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી. એમાંથી કુલ વપરાશ અને જે વ્યય પામે છે એ ખર્ચો ટૂંકમાં બાદ થઈ ગયો એમ કહીએ. તો વ્યય ને વપરાશ બાદ થાય તો બાકી રહેતો ખોરાકનો જે જથ્થો છે બરોબર એને શું કહેવામાં આવે છે? વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા. એટલે આપણે અહીંયા શું કીધું? નેટ પોતાની બચત. અચ્છા, તે એટલે કે હવે જે ખોરાક ઉત્પન્ન થયો, વપરાશ અને વ્યય બાદ થઈ ગયો, તો હવે જે બાકી વધ્યો બરાબર એ ક્યાં જાય? તો કે ઉત્પાદકોની પેશીમાં એક જૈવ ભાર તરીકે, ખોરાક તરીકે સંગ્રહ થાય, જમા થાય છે, અને ઉપભોગીઓને ખોરાક તરીકે પ્રાપ્ત થાય છે. ઉપભોગી એટલે એના પછીના ક્રમના બધા પ્રાણીઓ. વનસ્પતિના ઉપભોગીઓ કોણ? માનવ સહિતના બધા જ પ્રાણીઓ એ ઉપભોગી કહેવાય. કારણ કે પ્રાણીઓ છે પોતે કઈ ખોરાક ઉત્પાદન કરી શકતા નથી બરાબર. ચાલો હવે સૂત્ર સ્વરૂપે આપણે દર્શાવો કે વાસ્તવિક પ્રાથમિક ઉત્પાદકતા બરાબર છે એનપીપી. હા, તો એનપીપી ઇઝ ઇક્વલ ટુ ઉત્પાદન થાય છે કુલ તે, એટલે કે જીપીપી માઇનસ ખર્ચ, એટલે કે શ્વસન દરમિયાન થતો ઘટાડો થાય છે એ બાદ કરવાનું. ટૂંકમાં તમારે એમ યાદ રાખવાનું બરાબર છે, આ કુલ આવક છે બરાબર, આ બચત છે, તો બચત બરાબર આવક માઇનસ ખર્ચ. એટલે અહીંયા આપણે એમ કહીશું કે એનપીપી ઇઝ ઇક્વલ ટુ જીપીપી માઇનસ આર. આર મતલબ શ્વસન દરમિયાન થતો ઘટાડો, એટલે કે વ્યયના વપરાશને જે બાદ કરવાનું છે એ આર કહેવામાં આવે છે. અને એનપીપી એટલે કુલ નેટ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી. ચાલો મિત્રો, તો આ પ્રાથમિક ઉત્પાદકતાની વાત કરી. હવે વાત કરીએ દ્વિતીય ઉત્પાદકતા. તો દ્વિતીય ઉત્પાદકતા, પ્રાથમિક ઉત્પાદકતા કોને માટે લાગુ પડી મિત્રો? ઉત્પાદકોને, મતલબ લીલી વનસ્પતિ. હવે દ્વિતીય ઉત્પાદકતા છે ઉપભોગી સજીવ દ્વારા. કોને લાગુ પડે છે? આનો જે ઉપયોગ કરે છે, ઉત્પાદકો જે ખોરાકનો ઉપયોગ કરે એને ઉપભોગી કહેવાય. તો ઉપભોગી સજીવો દ્વારા નવા કાર્બનિક પદાર્થના નિર્માણનો દર છે બરાબર. નવા કાર્બનિક પદાર્થ એટલે હવે જે ઉપભોગી સજીવ છે એ ઉત્પાદનનો જે ખોરાક બને ઉત્પાદકો દ્વારા એનો ઉપયોગ કરવાના. હા, એ ઉપયોગ કરશે બરાબર છે. તો જેટલો ખોરાક પ્રાપ્ત કરે છે એમાંથી પોતાના માટે વાપરશે, વ્યય થશે, અને હવે એ એનિમલ સ્પેશીની અંદર, હવે દાખલા તરીકે ચાલો એક્ઝામ્પલ સરળ રીતે સમજીએ કે લીલી વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરનાર બરાબર તૃણાહારી પ્રાણી, દાખલા તરીકે ચાલો હરણને ઉદાહરણ લઈ લઈએ બરાબર છે. તો હરણ છે એ ઘાસ ખાય છે બરાબર. હવે એ જેટલો ખોરાક તરીકે ઘાસ ખાય છે એ પોતાના માટે, પોતાના શરીરની વૃદ્ધિ માટે, કોષોના વિભાજન માટે, પોતાની ચયાપચય માટે, એનર્જી મેળવવા માટે એ પોતે જે શક્તિ પ્રાપ્ત કરે છે એનો ઉપયોગ કરશે, વ્યય છે એ બાદ થશે. હજુ પણ વધારે ખોરાક લે છે તો જે ખોરાક જૈવભાર વધે છે, જે એની ધારક શોષણમાં વપરાતો નથી, વ્યય પણ થતો નથી, છતાંય બચત થાય છે, એ હરણની માંસપેશીની અંદર જમા થશે મિત્રો બરાબર. તો એ જે વાત છે એ દ્વિતીય ઉત્પાદકતાની વાત છે. તો ઉપભોગી, કારણ કે હરણ કેવું કહેવાય? ઉપભોગી કહેવાય. તો ઉપભોગી સજીવ દ્વારા નવા કાર્બનિક પદાર્થના નિર્માણને, તો વનસ્પતિએ જે ખોરાક બનાવ્યો છે એને હરણને ખાધો, એનું ધારક શોષણમાં ઉપયોગ થયો, વ્યય થયો, હવે જે બાકી બચે છે એ કોના દ્વારા ઉત્પન્ન થયો? તો કે કાર્બનિક પદાર્થનો નિર્માણ કોના દ્વારા? ઉપભોગી સજીવો દ્વારા. તો એનો દર છે. પછી જુદા જુદા નિવસન તંત્રોની ઉત્પાદકતા જુદી જુદી હોય છે. જાણો છો મિત્રો, દુનિયાની અંદર જીવાવરણની અંદર કેટલાય જુદા જુદા પ્રકારના નિવસન તંત્રો છે. કેટલાક નાના છે, કેટલાક મોટા છે, કેટલાક વિશાળ કદના છે બરાબર. હવે બહુ સિમ્પલ વાત છે, જેમ કે જંગલો. તો મિત્રો જંગલો છે એ પ્રભાવી છે, વૃક્ષો છે મોટા હોય છે, પ્રકાશ સંશ્લેષણનો દર વધુ હોય છે, એટલે જંગલની ઉત્પાદકતા વધુ હોય છે.
પછી તૃણ પ્રદેશ ઘાસના મેદાનો હોય તેની વનસ્પતિ છે નાના કદની હોય એની ઉત્પાદન ક્ષમતા જંગલની સાપેક્ષમાં ઓછી હોય અને તૃણ પ્રદેશ કરતા રણ પ્રદેશ છે તો રણ પ્રદેશની અંદર સૂકી વનસ્પતિ હોય છે બરોબર પાણી ઓછું મળતું હોય વગેરે તો એની ઉત્પાદકતા છે એ ઓછી હોય તો સૌથી વધુ જંગલો એનાથી ઓછી તૃણ પ્રદેશ એનાથી ઓછી રણ પ્રદેશ તો જંગલો ગ્રેટર ધેન તૃણ પ્રદેશ ગ્રેટર ધેન રણ પ્રદેશ ત્યાર પછી પ્રાથમિક ઉત્પાદકતા એ વનસ્પતિઓની જાતિઓ પર આધાર રાખે છે કોની પર વનસ્પતિની જાતિઓ કેવા પ્રકારની છે એનું કદ કેવું છે એની પ્રકાશ સંશ્લેષણની ક્ષમતા કેટલી છે એના આધારે નક્કી થાય કે મિત્રો એ પ્રકાશ સંશ્લેષણ કેટલું કરશે તો પ્રાથમિક ઉત્પાદકતા વનસ્પતિઓની જાતિ ઉપર આધારિત છે પછી પર્યાવરણીય ઘટકો પોષક દ્રવ્યોની પ્રાપ્તિ તથા વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્ષમતા પર આધારિત છે હાલો પ્રાથમિક ઉત્પાદકતા પર્યાવરણીય ઘટકો જમીન છે હવા છે પ્રકાશ પાણી તાપમાન આ બધું જ મિત્રો જરૂરી છે બરોબર છે એના વગર કા પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થવાની નથી તો બધા જ પર્યાવરણીય ઘટકો પૂરતા પ્રાપ્ય છે કે કેમ બરોબર પછી પોષક દ્રવ્યોની પ્રાપ્તિ જમીનમાંથી વનસ્પતિને જરૂરી પોષક દ્રવ્યો પ્રાપ્ત છે કે નહીં એના આધારે પર બરાબર છે જમીન છે નબળી હોય અને કોઈ પાક ઉત્પાદનની સારી અપેક્ષા રાખી શકાય નહીં ઉત્પાદકતા ઘટે પણ પોષક દ્રવ્યયુક્ત સારી ફળદ્રુપ જમીન હોય તેની ઉત્પાદકતા વધે તથા વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્ષમતા પર આધારિત છે બરાબર તો મિત્રો પ્રાથમિક ઉત્પાદકતા વનસ્પતિની જાતિ પર આધાર રાખે પર્યાવરણીય કારકો એટલે કે પરિબળો કારકો એટલે પરિબળો ક્યાં ક્યાં પર્યાવરણના પરિબળો પ્રકાશ તાપમાન પાણી જમીન ક્ષાર વગેરે પછી પોષક દ્રવ્યની પ્રાપ્તિ અને વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્ષમતા પર આધારિત છે નેક્સ્ટ પોઈન્ટ છે મિત્રો સમગ્ર જીવાવરણની સમગ્ર જીવાવરણ એટલે પૃથ્વી પરના બધા જ નિવસન તંત્રો છે એ જીવાવરણ કહેવાય બરાબર એની વાર્ષિક એન્યુઅલી એનપીપી એટલે કે નેટ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી નું જો મૂલ્ય ગણવામાં આવે મિત્રો તો 170 બિલિયન ટન છે આંકડાકીય માહિતી છે મિત્રો એમસીક્યુ માટે યાદ રાખજો આખા જીવાવરણની વાર્ષિક એનપીપી એટલે કે નેટ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી કેટલી છે 170 બિલિયન ટન છે જેમાં 55 બિલિયન ટન છે મહાસાગરોની ઉત્પાદકતા છે બરાબર છે કેટલી 55 બિલિયન ટન છે મહાસાગરોની ઉત્પાદકતા છે તો વિચારી શકો છો મિત્રો સમગ્ર જીવાવરણની 170 બિલિયન ટન માંથી મહાસાગરો છે એની 55 બિલિયન ટન છે તો બાકીની જમીનની થઈ ને બરાબર હા જ્યારે બાકીની ભૂમિ પરના નિવસન તંત્રોની છે બરાબર એટલે સમજો 170 માંથી 55 તમે બાદ કરો તો એપ્રોક્સિમેટલી સમજો 115 બિલિયન ટન છે એ જમીન પરના નિવસન તંત્રોની ઉત્પાદકતા છે તો મિત્રો એક વસ્તુ વિચારી શકાય અહીંયા કે આપણે જાણીએ છે કે પૃથ્વીની સપાટીમાંથી 3 ભાગ તો પાણી છે બરાબર 71% બાકીની જમીન છે તો જમીનની ઉત્પાદકતા પાણીની ઉત્પાદકતા કરતા તો ઘણી બધી વધારે છે બરાબર તો આવું કેમ હવે મહાસાગર છે દુનિયાની અંદર મોટા ભાગનો વિસ્તાર જળથી આવરિત છે આપણે એમ કહીએ છીએ 3 ભાગ પાણી છે 1 ભાગ જમીન છે પણ છતાંય 3 ભાગ દ્વારા 55 બિલિયન ટન ઉત્પાદન થાય છે અને 1 ભાગ દ્વારા 115 બિલિયન ટન ઉત્પાદન થાય છે તો મિત્રો આનું સીધું રીઝન એવું છે કે જમીનની સપાટી પર સૌર ઉર્જાની પ્રાપ્તિ છે પૂરતી હોય છે મહાસાગરો એટલે કે પાણીની સપાટીની અંદર હવે જલીય વનસ્પતિ હોય મહાસાગરોમાં હોય પાણીની અંદર હોય છે તો પાણીની અંદર પ્રકાશની પ્રાપ્તિ પૃથ્વીની સપાટીની સાપેક્ષમાં ખૂબ જ ઓછી હોય છે એટલે પાણીની અંદરની વનસ્પતિ છે એની ઉત્પાદકતા ઘટે છે બરાબર હા અને છેલ્લું વાક્ય લખ્યું છે મિત્રો એના પરથી પણ આઈડિયા આવી જશે કે ભાઈ મહાસાગરોમાં જેમ ઊંડાઈ વધે તેમ દાખલ થતા પ્રકાશનું પ્રમાણ ઘટતું જાય ઊંડાઈ વધતી જાય તો દાખલ થતા પ્રકાશનું પ્રમાણ ઘટતું જાય તો સીધી વાત છે પ્રકાશનું પ્રમાણ ઘટે એટલે પ્રકાશ સંશ્લેષણ ઘટે જ એટલે સ્વાભાવિક છે ઉત્પાદકતા પણ ઘટે જ છે બરાબર તો
ઉત્પાદકતા નું પ્રમાણ પણ સમુદ્ર ની ઊંડાઈ વધતા ઘટે છે, કારણ કે પ્રકાશ ની પ્રાપ્તિ છે ઓછી થતી જાય છે. બરાબર. તો મિત્રો, આજે આપણે આ સમગ્ર વાત કરી ઉત્પાદકતા વિશેની, ઉત્પાદકતાની વ્યાખ્યા, માપનના એકમો, પ્રાથમિક ઉત્પાદકતા અને દ્વિતીય ઉત્પાદકતા. પ્રાથમિક ઉત્પાદકતા છે, બે પેટા પ્રકાર પડે છે, કુલ પ્રાથમિક ઉત્પાદકતા એટલે કે ગ્રોસ પ્રાઇમરી પ્રોડક્ટિવિટી જીપીપી, અને દ્વિતીય પ્રાથમિક ઉત્પાદકતા જેને એનપીપી કહેવાય છે. તો એનપીપી નું મૂલ્ય છે એ કુલ ઉત્પાદકતા માંથી જે વપરાશ અને વ્યય છે એ બાદ કરવાનું હોય છે. એટલે સૂત્ર થશે એનપીપી ઇઝ ઇક્વલ ટુ જીપીપી માઇનસ આર. બરોબર. તો નેક્સ્ટ ટોપિકમાં આપણે આગળ વધશું. ઓમ શાંતિ.